હા, એ તીખાને ભૂકી નાખજો. મરચા ને કોથમીર નાખજો. મરચાનો પેસ્ટ છે એ. એટલું જ મરચી છે. મરચી છે ઠેક. મેં કીધું મરચા હોય તો ન થાય, મરચી હોય તો થઈ અને જાય. ખાંડ નાખી દો. હાલો તમે કહેતા જાઓ હું નાખી. હવે જો નાખીશ. આ જો બધાનો મસાલો છે, નાખો મસ્ત આવે. તો નાખો નકર આ મૂકી દો. આખા હા, ધાણા આખા ધાણા આમ ચોળીને નાખો. ખવાઈ ગયેલા છે બે. હા ભલે તો થોડા ખાંડી નાખો તો સારું. ના ના ખાંડ નાખો છે ના ના હવે કાંઈ નહીં જાઓ. બરાબર. ખીચડી આલ્યો લીંબુનો રસ છે. દાદા મીઠા ડબલું અંબલ જો નાખો નાખો એટલે શું થાય? ચટણી છે પાછું આવી દે. તોય લીંબુ તો જોહે જ. હજી એક બનાવી. બસ પછી ચાખીને નાખશો. મીઠું નાખો. બોન કરી દેજો હરખું. લાલ ચટણી નાખજો થોડી. દીકા બોલો લાલ ચટણીનો ડબલ લેતો. બોલો બોલો ઉપર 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 લાલ. હા બસ ઈ લાય. ઓલામાં ચટણી ઘરની છે દાદા કે હા એ ઓલી છે ઓલી ના કાશ્મીરી, આ હા તી લાવ કાશ્મીરી. આ મૂકી દો. હા ઈ લાવ. મૂકી દો. હા ઈ મૂકી દે મેં દીકરો. લાલ ચટણી તીખું ન થાય હો. બસ. તીખું થાય તો બટેટા વડામાં હાલે. હવે ગરમ મસાલો મસાલો નાખવો છે છે. ને? ગરમ ગરમ મસાલો મસાલો. દાદા. ગરમ મસાલો આ જ છે આ પેકેટનું લઈ આ તોડેલો છે અંદર મૂકી પાછો. હા કરો કરો. હવે ભલાઈ નાખો. મસ્ત થઈ ગયો. હવે પાણી નો બટેટા ગરમ હોય ને અને પછી ચીકણા મસાલો નાખો ને તો છે ને ચીકણું ચીકણા ગોળી ચીકણી વળે થોડી. પાણી થાય. આ બટેટા બાફાઈ જાય ને પછી ઠરી જાય ને એટલે ચીકણું ન થાય. 10-12 જણા છીએ ને આપણે. છે 12 જણા જેવું થાય. અરે માતાજી શાક તો થોડું લે. 1.5 કિલો જેટલા બટેટા હતા. હાઉસ છે ઘરેથી ભાખરી એમાં જઈ ચૂક્યું છે. આમાં મીઠું ને એવું ન હોય. નાખો મીઠો ગરમ મસાલો અને મીઠું નાખો જરી. ચટણી નથી નાખવી એમાં. હોય ખરી પણ ચટણી નથી નાખવી કારણ કે બટેટાવાળા તીખા કર્યા છે ને આપણે મરચીવાળા એટલે. હા હા જરીક જ હો. બસ બસ બહુ નહીં. આ ખાટી મીઠી હાલે લાગે. કાળી મોણ હવે ધાણા જીરું છે ને થોડુંક નાખો અંદર. બસ આમાં નાખું છું થોડું. એમાં નાખો જરીક. નાખો? ના ના નો નાખતા એમાં. નહીં નાખો? નહીં નહીં એમાં ધાણા જીરુંનો બસ લો હલાઈ નાખો. ચટણી દૂધની ડીશું જોઈ લે બધી જે હશે ને. તો મોટી દાળ છે ને. મોટી આવી છે નાની આવી છે. આ બધી ખાલી બટેટા છે ને નાની આવી છે. અને વાત તો ઈ છે માં ડોલમાં કર નાખ. ગ્લાસ હોય ને સ્ટોપ કરી દે. તો એનું અધૂરું વાળવો ને ઓલા નાનું અધૂરું રહ્યું કે ઈ નથી કોમતા એક ન લાગે ખાય. ત્યાં હજી પાડવા નથી ને અત્યારમાં. એટલે 5 મિનિટ જ. એટલે 5 મિનિટ જ. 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 5 મિનિટ જ.
પાડી દેવા પાડી દેવા આની પછી ઘરે જઈ તા ગરમ ગરમ ન ભાવે ગોટા ગરમ ગરમ ન ભાવે ખાઈ જ ન હોતી અંદર મસાલો કેટલો ગરમ હોય આ ઠરેલા હોય તો જ મજા આવે ઓલી કોથળી નાખી દીધી ગોટા ઠરેલા હોય તો ખારી ખારી માં કોથળી નાખી છેલી નાખી દીધી છે તો તીખા છે બસ મન કે તમે આ થાળા છે ને આ ખાવાનું નથી તેલ બાપા. ગેસ ચાલુ કરી દો આ થાળા મને ગેસ ચાલુ આવડે તમારો કરતા આવડતું એ ઘડી ખાવા તમે મને જોઈ ઠીક લો. લાગે કાઈ નહીં હાલો આનું મને ઠીક લાગે પાણી કાંઈ તું કરી દો નાખો નાખો રેડી બસ આ લઈ લો. રાખો જ પડે થોડું રાખો છે. ઓય આઈ ગાય બગાટું ના ના એટલે આટલું જ રાખજો. આટલું બાર લાખ કરી દે ને એમાં મેં ખાઈ મૂકી દો અને ખાઈ પછી એમને કાઢી દો. સેજ નાખી દો. ધીમો પાડી દેવાનો. આવી ગયું છે ફૂલ મંડો નાખવા ગોળી ગોળી મૂળ નાખો ધીમો પાડી નાખો. તમારે ચારો છે ને બહુ હલાવતા નહીં તમે આમ રાખજો તમારે હાથ પર ચાલે. હા વાંધો નહીં. મોડો નાખો તમે. ત્રાણ થાય તમને આ બાજુ બેવું છે આ બાજુ જોવા દો પહેલા કે હા એક ઉભા રહે પડી ખમ આ જારો છે ને મારો જરી હેઠે તળી ઊંધો જારો કરો હા જોઈએ એમ સેજ જ વાર વધારો જરીક વધારો ઢાળી દો ખોટા અક્ષર છે મમરી પડે અચ્છો છે કાલે દિલીપભાઈ ચાખો મેં માવો ખાઈ ટાણે હું કોણ માવો ખાવો જોઈએ મને યાદ ન હોય, મારે છે માવો ખાવા જ કે ટેન્શન છે ના આવે ને ટેન્શન નહીં. તો વાંધો નહીં. આ તો બધા ખાઈ ગયો એટલે એ તમે સાહેબ મીઠું નાખવું પડશે થોડું નહીં ને તમે સાહેબ બરાબર જ છે બધું તીખા લાગે છે તેલ તીખા છે. તીખા જ ભાવે ઊભા થઈ જાવ જોઈએ બીજી વાર નામ ન લઈ હા આ ફરે છે નીકળીને જ જાતું ને આ હું ચાર પાંચ નાખી દઉં અહીં આને થોડાક કોરા એક બે કાઢી દો ઓલા બે ચાર નિરાન લઈ લે પછી કાઢ દઈ લો હવે આ બાજુ લાઈનો મોળા રાંધી દેજો. ઓલા છે ને આ જારો ફરે છે આખો લાલ થઈ ગયા ની લઈ લો લાઈનો તો નીકળે છે. છે તો વાંધો નહીં. નીકળે છે. અમે ઈ દાદાથી નીકળ્યા રાખે. આ ચટણી લઈ જ લો બધે લઈ જ એ મેં કાઢ્યા એટલે ભજીયા બોળીને ચાખવા ટેસ્ટ કરો. તમને એક અહીંયામાં બોળીને ચાખો છો આ ભજીયો તમે પણ માવા શું કરશો 15 રૂપિયા માવો આવે છે કાઢી નાખ્યો છે માવો ભલે ગયો 15 પણ રૂપિયા ગોટા માવો. ખાવા ઈ ખા કાઢી લીધ ભાઈ સુગંધ આવી ગયેલો મેં તો. હા હા ઉભા રહેજો હાલો મોઢું પાડો સુગંધ મોળા પાડો થોડા આવી ગયેલો. આ શું કરું છું? ખાવાનું મળી છે આગો ન હોય. દોર્યું નીકળે સો પણ હે દોર્યું નીકળે છે. ઈ ભલે નીકળે દોડ્યો તમ તાર હાલે ડાયનોસોર બનાવ્યા. નાખો ને એમ કાટો ખાવ એટલા જ માણ ખાય કોણ ખાય જ પેલા તો. ઈ નહીં ખાય હે બસ ને જો તારી માટે પાડું ચટણી બોળીને ચાખી લે મજા આવે. ટેસ્ટ લાગે છે હાય કરો. અરે આ ગાંઠિયા જેવા નીરા મજા આવે તો ઈ ખારા છે ને આ તો મરચી ગાજર જેવા હું ખાઈ જાય મોળા મોળા મરચી અરે નથી. સરસ મને તો આવા જ મરચી સુરતી અને અમે બટેટાવાળા થોડાક આમ ટમટમાટો એ તીખા જ ભાવે મજા આવે. તીખા ને ખાટા જ ભાવે ખાવું મળે ન હોય. લે હાલ નીરા. આમાં જરી ખાટું કરવું હોય તો કરીએ છીએ લોટ આવે નથી તો મીઠું નાખવું જોઈએ હે નાખશો એમાં હું વાંધો નાખો હાલ સારું લાગે ને? સરસ લાગે. નાખો મીઠું ને લીંબુ બે નાખો પણ તો જ આછો નહીં પડી જાય લોટ તો ના ના લે એટલા લીંબુ હું આસો પડે હાલે મીરા આ ખરી જાય એટલે તારે ખાવું. હવે તો આ ગોળી ગોળી ઈ ભલે નહીં. નાખો ના લીંબુ નાખો મીઠું નહીં લીંબુ નાખી દે થોડું પછી ચોપડા ખોલો એટલે તેલ પાછું ભરો આગળ મીઠું. ઘડીક સ્ટોપ કરી દેજો કે નો બસ ધીમું કરું નાખો છે કરતી મીરા હાલ મોળા લઈ લે નીચે બેજે મારો દીકરો હાલ. લઈ લે બે જાય છે તારે હેઠું લે, લે, શું ટીસ્કા કર્યા? ખાઈ લે, બે મોળા ખાઓ, ખાવા. મોળા. બે જાય છે બે જાય મોળા ખાતું તારે મોળા કરી દે કે બે જાય હો ખાઈ લે મનીષાને આ બીસું ને મૂકી દો. આ જ્યાં મૂકી દો. છાશની ડોલ, વાટકા વધારાના. દિલીપભાઈ ઈ છે તે ઓલા ભાઈ આ ઓલો ચિકન થ્રી લ્યો, વાળા તમારા ફેસબુકમાં મૂકજો હાલો ઈ તમે ઓલા મૂકો તો કાંઈ નહીં. આ કોણ જોવા ભાઈ?
હશે જ નથી આમ તો કા વધારે નહીં ગેસ નથી વધારવો જરાય કેટલો ઓલા લઈ જાવ લો આમ જો આ બધાની ભાગે જેટલા ઓલા થાય એ પ્રમાણે